હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું એકદમ ક્રીમી, ટેસ્ટી, પ્રોફેશનલ આઈસ્ક્રીમ. જે બજારમાં મળે છે ને તેવો જ ચોકલેટ આઈસ્ક્રીમ ઘરે બનાવીશું. એકદમ સરળ રીત છે, તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવા એક જાડા તળિયાવાળું પેનમાં 1 કપ ફૂલ ફેટનું દૂધ લઈશું. આઈસ્ક્રીમ પરફેક્ટ મેજરમેન્ટથી બનાવીશું તો એકદમ સરસ બનશે. તેમાં 1/4 કપ મિલ્ક પાવડર ઉમેરવાનો, 1 ટેબલસ્પૂન કોર્નફ્લોર લઈશું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે બનાવેલો આઈસ્ક્રીમ બજાર કરતાં પણ સરસ બને છે. તેમાં 3 ચમચી કોકો પાવડર એડ કરવાનો. કોકો પાવડર સારી બ્રાન્ડનો જ ઉપયોગ કરવાનો છે અને બરાબર મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એકદમ ધીમી આંચ પર મિશ્રણને થવા દઈશું. જો ગેસની આંચ ફાસ્ટ હશે તો કોર્નફ્લોર અને કોકો પાવડરના લીધે મિશ્રણ નીચે ચોંટવા માંડશે. 5 મિનિટ પછી મિશ્રણ તમે જોઈ શકો છો કે આ રીતે જાડું થઈ ગયું છે. તો ત્યારે તેમાં 1/3 કપ ખાંડ એડ કરવાની છે અને મિશ્રણને સતત હલાવ્યા કરવાનું, નહીં તો મિશ્રણ નીચે ચોંટી જશે. ખાંડને ઓગળતા 2-3 મિનિટ જેવું થશે. ખાંડ ઓગળી જાય એટલે તેમાં ડાર્ક ચોકલેટ એડ કરવાની. તો ડાર્ક ચોકલેટ એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ ડાર્ક ચોકલેટ એડ કરવાથી આઈસ્ક્રીમ એકદમ ચોકલેટી ટેસ્ટનો બનશે. કુલ થઈને 10 મિનિટ થઈ છે. મિશ્રણ આ રીતે ઘાટું થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની અને મિશ્રણને થોડીક વાર હલાવ્યા કરવાનો. થોડી વાર થાય એટલે હવે મિશ્રણને એક બાઉલમાં કાઢી લઈશું, જેથી મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય. અને ઠંડુ થઈ ગયા પછી તેને 15-20 મિનિટ ફ્રીઝમાં મૂકી દઈશું. હવે 1 કપ વ્હીપ ક્રીમ લેવાની. એકદમ ઠંડી હોય તેવી જ ક્રીમ લેવાની છે. જે કેકમાં ઉપયોગ થાય છે ને તે જ ક્રીમનો ઉપયોગ કરીશું. હવે ક્રીમને બીટ કરી લેવાની છે. તો તમે વિસ્કરની મદદથી પણ બીટ કરી શકો છો, પણ તેમાં થોડી વાર થતી હોય છે. તેથી હું આ બીટરથી તેને બીટ કરી લઈશ. તો બીટ કરતાં લગભગ 4 થી 5 મિનિટ થાય છે. ત્યાં સુધી બીટ કરવાની કે તેનું ટેક્સચર એકદમ સ્મૂથ અને ક્રીમી થઈ જાય. બસ તો તમે જોઈ શકો છો કે સાઇઝ તેની ડબલ થઈ ગઈ છે અને સ્પેચ્યુલામાં મેં ક્રીમને નીચી કરી છતાં પણ ક્રીમ નીચે પડતી નથી. બસ આ રીતે એને બીટ કરવાની છે. એકદમ પરફેક્ટ આપણી ક્રીમ થઈ ગઈ છે. હવે તેમાં ચોકલેટવાળું મિશ્રણ એડ કરી લઈશું. મિશ્રણ ક્રીમમાં બરાબર બીટ થઈ જાય ત્યાં સુધી આપણે બીટ કરીશું. એકદમ અંદર મિક્સ થઈ જવું જોઈએ મિશ્રણ આપણું આ. બસ તો અહીંયા આપણો આ આઈસ્ક્રીમનો બેઝ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સરસ બધું મિક્સ થઈ ગયું છે. એમાં મેં કન્ડેન્સ મિલ્ક એડ કર્યું નથી, છતાં પણ આઈસ્ક્રીમ આપણો એકદમ સરસ બનશે. હવે આઈસ્ક્રીમનો જે બેઝ તૈયાર થઈ ગયો છે તેને એરટાઇટ કન્ટેનરમાં એડ કરી લઈશું અને તેને સ્પેચ્યુલાની મદદથી એક સરખો કરી લઈશું. હવે તેમાં ચોકો ચિપ્સ એડ કરી લેવાની. તો ચોકો ચિપ્સ તમારે આ ટાઈમે એડ ના કરવી હોય તો પછી ગાર્નિશિંગમાં પણ એડ કરી શકાય. હવે તેનું ઢાંકણ બંધ કરીને ફ્રીઝરમાં કન્ટેનરને 7 થી 8 કલાક અથવા તો ઓવરનાઇટ એને મૂકી દેવાનું. હવે બીજો જે આઈસ્ક્રીમનો બેઝ છે તેને આ રીતે આઈસ્ક્રીમ કપમાં એડ કરી લઈશું. તો આ રીતે આઈસ્ક્રીમના કપ જે રેડી કર્યા હોય તે બાળકોને આપવામાં બહુ ઇઝી પડે છે. તો મેં બંને કપ રેડી કરી લીધા છે. તેના ઉપર પણ ચોકો ચિપ્સ લગાડી દઈશું. બસ હવે આ બાઉલ ઉપર ફોઇલ પેપર લગાડી દેવાનો અને તેને પણ ફ્રીઝરમાં મૂકી દેવાનું. તો આઈસ્ક્રીમ સેટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે કલર પણ સરસ ડાર્ક થઈ ગયો છે. તો હવે તેને બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ બજાર જેવો આઈસ્ક્રીમ બન્યો છે. સ્કૂપરની મદદથી આઈસ્ક્રીમને કાઢી લઈશું.
એકદમ ક્રીમી આઈસ્ક્રીમ બન્યો છે. તો તમે જોયું, એકદમ ઇઝી પણ નીકળી જાય છે આઈસ્ક્રીમ. હવે ચોકલેટ સિરપથી ગાર્નિશિંગ કરી લઈશું. તેના ઉપર ચોકલેટ ચિપ્સ એડ કરી લેવાની. તો આ રીતે આઈસ્ક્રીમ તમે જરૂરથી બનાવજો. મેં અહીંયા ડાર્ક ચોકલેટ પણ સાઈડ પર મૂકી દીધી છે. હવે કપ જોઈ લઈએ. તો કપમાં પણ આઈસ્ક્રીમ એકદમ સરસ થઈ ગયો છે અને ચોકલેટ ચિપ્સના લીધે આઈસ્ક્રીમ બહુ સરસ દેખાય છે. ચોકલેટ ચિપ્સના ક્રંચ જ્યારે મોઢામાં આવે ને ત્યારે આઈસ્ક્રીમ બહુ સરસ ટેસ્ટમાં લાગે છે. બસ તો રેડી છે એકદમ ક્રીમી સ્મૂધી ચોકલેટ આઈસ્ક્રીમ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.